સમગ્ર ગુજરાત રાજ્યમાં થઈ રહેલી રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની 125મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા નગરપાલિકા ટાઉન હોલ ખાતે શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં ઉજવાઈ હતી. ઝવેરચંદ મેઘાણીજીની 125મી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે તારીખ 28મી ઓગસ્ટના રોજ રાજ્યના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની પ્રેરક ઉપસ્થિતિમાં કસુંબીનો રંગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ચોટીલા નગરપાલિકા ટાઉન હોલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી સહિતના ઉપસ્થિત મહાનુભાવોનું ઝવેરચંદ મેઘાણીના પુસ્તકથી સ્વાગત મેઘાણીજીના જીવન ઉપર આધારિત ડોક્યુમેન્ટરી ફિલ્મ તેમજ અભયસિંહ રાઠોડ, સાબુદ્દીનભાઈ રાઠોડ, રાધાબહેન વ્યાસ સહિતના કલાકારો દ્વારા ઝવેરચંદ મેઘાણી રચિત ગીતોની પ્રસ્તુતિ પણ રજૂ કરવામાં આવી હતી. આ તકે શ્રી ઝવેરચંદ મેઘાણીજીના વિચારો અને જીવનશૈલીથી આજની યુવા પેઢી પરિચિત થાય અને વધુ ને વધુ નવી પેઢી મેઘાણીજીના પુસ્તકો વાંચી શકે એ હેતુથી ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે મેઘાણી સાહિત્ય પુસ્તકોના સેટ જિલ્લાભરના વિવિધ તાલુકામાંથી આવેલા ગ્રંથપાલોને અર્પણ કરાયેલા. આ પ્રસંગે ચોટીલા ટાઉન હોલ ખાતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આ પ્રસંગને માણ્યો હતો અને સમગ્ર વાતાવરણ મેઘાણીમય બની ગયું હતું. જગદીશ ઝાલા, ZS TV, ચોટીલા. જે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની 125મી જન્મજયંતિ છે, રાજ્ય સરકારે આ મહાન કવિ, લેખક, નાટ્યકાર, સાહિત્યકાર એવા એક વ્યક્તિમાં અનેક વ્યક્તિત્વ સમાયું એવા મેઘાણીજીની 125મી જન્મજયંતિ આખું વર્ષ ઉજવવાનું નક્કી કર્યું છે. એના ભાગરૂપે આજે આખા રાજ્યની અંદર 33 જિલ્લા મથકો ઉપર માન્ય મુખ્યમંત્રી શ્રી ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે, માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી અમદાવાદ ખાતે, આ સમિતિના અધ્યક્ષ તરીકે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે કે જ્યાં મેઘાણીજીનો જન્મ થયો હતો, આ વર્ષ દરમિયાન અનેક સ્થાનો ઉપર કે જ્યાં જ્યાં મેઘાણીજીએ દેશભક્તિ માટે આંદોલનો કર્યા એવા ધોલેરા, ધંધુકા, અમરેલી, રાણપુર, બોટાદ એ બધી જ જગ્યાએ આખા વર્ષ દરમિયાનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકોમાં પણ સંસ્કાર, શૌર્ય ગીતો, જૂની વાતો, ભારતીય સંસ્કૃતિનું સિંચન થાય એટલા માટે 9-12ના વિદ્યાર્થીઓ માટે જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ ગીતોની હરીફાઈનું આયોજન કર્યું છે અને